અને સુરતની અંદર વડોદરાનું બેસ્ટ સેવ ઉસળ ખાવું હોય તો તમારે આ જગ્યાએ આવવું પડે. શું આઈટમ રાખી? મારે ત્યાં રસાવાળા ખમણ અને સેવ ઉસળ 2 વસ્તુ મળે છે. સૌથી વધારે લોકો શું ખાવાનું પસંદ? સેવ ઉસળ વધારે. હા. આની પહેલા શું કરતા? હું જોબ કરતી હતી, એકાઉન્ટન્ટ છું એઝ અ. શું વાત છે. તો એમાંથી આ લાઈન ઉપર હવે એમાં શું છે કે એટલું સેલેરી એટલી આગળ મળતી નથી. ઓકે. એટલે કરવું પોતા માટે કંઈ કરવું હતું કે હા ટાઈમ થોડોક હું પોતાના માટે આપું એમ. આ મોડી સેવ, તીખી સેવ. ભાઈ સેવ તરી આવે છે એટલે એમ સમજી લ્યો કે બરોડા અહીંયા આવી ગયું. તો ફરી એકવાર તમારા માટે એક નવો વિડીયો લઈને આવી ગયા છીએ અને હું છું અત્યારે સુરતમાં. મારી સાથે ચેતનભાઈ જોડાયા છે અને સુરતની અંદર વડોદરાનું બેસ્ટ સેવ ઉસળ ખાવું હોય તો તમારે આ જગ્યાએ આવવું પડે. કઈ જગ્યાએ? આપણે અત્યારે છે વેડ રોડ, અખંડ આનંદ કોલેજ વાળો રસ્તો છે. પરફેક્ટ લોકેશન લખાઈને આવી જશે. બેનનો નંબર બી આપી દઈશ. 2 બહેનો આ બિઝનેસ રન કરે છે. ખૂબ સરસ સેવ ઉસળ બનાવે છે અને ટાઈમિંગ છે સવારના 7-8 વાગે શરૂ થાય છે અને બપોરના 4 વાગ્યા સુધી અવેલેબલ હોય છે. રવિવારના દિવસે આવો તો થોડું વહેલું આવું, 12 વાગે પૂરું થઈ જાય છે. અને સેવ તરી કયો, સેવ ઉસળ કયો, આ બધી વસ્તુઓ સેમ તમને વડોદરાનો ટેસ્ટ અહીંયા ખાવા મળશે સુરતની અંદર. ચાજી વાર નહીં કરીએ, આપણે ઓનરને મળીએ અને એમની પાસેથી સ્ટોરી જાણીએ કે કેવી રીતે અમે આ બિઝનેસ શરૂ કર્યો અને ટેસ્ટમાં કેવું છે આગળ તમને જણાવીએ. ચાલો શરૂ કરીએ. હેલો, કેમ છો? બસ મજામાં. બેન તમારું નામ? મારું નામ ચારમી રેવડીવાલા. ઓકે. અને કેટલા સમયથી આપણે અહીંયા મિસળ પાવ રાખીએ છીએ? મારું 2 વર્ષ થયા. ઓકે. મારું પહેલાં ગજેરા સર્કલ પર હતું, ત્યાંથી મેં હમણાં શિફ્ટ કર્યું 2 મહિનાથી અહીંયા. અત્યારે આ એક્ઝેક્ટ લોકેશન શું કહેવાય આપણું? એક્ઝેક્ટ લોકેશન આપણે અખંડ આનંદ કોલેજથી તમે સીધા આવશો ને એટલે હરિયો મિલ તરફ જવાના રસ્તામાં મિડલમાં જ આવે. પ્રણામી શોપિંગ સેન્ટર નામ છે આ બિલ્ડિંગનું. ઓકે. શું આઈટમ રાખી? મારે ત્યાં રસાવાળા ખમણ અને સેવ ઉસળ 2 વસ્તુ મળે છે. સૌથી વધારે લોકો શું ખાવાનું પસંદ? સેવ ઉસળ વધારે. હા. સુરતમાં ઓછી જગ્યાએ મળતા હશે નહીં સેવ? હા, સેવ ઉસળ ઓછી જગ્યાએ એકચ્યુઅલી મળે છે પણ મિસળ પાઉં મળે છે એટલે મારું આ પ્રોપર બરોડા સ્ટાઇલનું સેવ ઉસળ છે. ઓકે. તમે બરોડાથી બિલોંગ કરો છો? ના ના, હું સુરતી છું. પણ અહીંયા આપણે એવી રીતના હા રાખીએ એ રીતનું આપીએ છીએ. હા. ઓકે. શું તમે આની પહેલા શું કરતા? હું જોબ કરતી હતી, એકાઉન્ટન્ટ છું એઝ અ. શું વાત છે. તો એમાંથી આ લાઈન ઉપર હવે એમાં શું છે કે એટલું સેલેરી એટલી આગળ મળતી નથી. ઓકે. એટલે કરવું પોતા માટે કંઈ કરવું હતું કે હા ટાઈમ થોડોક હું પોતાના માટે આપું એમ. આ રેસીપી જે છે એ તમે જ તૈયાર કરો છો? હા, ફેમિલીમાં ઘરેથી રેડી કરીને. મારા હસબન્ડનો સપોર્ટ છે. ઓકે. આ મારા ભાભી છે તે મને સપોર્ટ કરવા બેસે છે મારી સાથે. ઓકે. તો તમે બે અમે બે સાચવીએ છીએ. ઓકે. અને બાકી બધું સેટઅપ રેડી થઈને ઘરેથી આવે છે? હા, ઘરેથી સેટઅપમાં રસ્તો અમે લઈને આવીએ છીએ, બાકીનું વટાણા બધું અમે અહીંયા રેડી કરીએ છીએ. ઓકે. અને ટાઈમિંગ શું હોય છે આપણો? અમારે ટાઈમિંગ સવારે 8:30 ઓપન થાય છે ને સાંજે 4 વાગ્યા સુધી. આ મોડી સેવ, તીખી સેવ, વટાણા આપનું ઉસળ છે. આપણે જેને તીખું ખાવું હોય તેના માટેની આ તરી. ઓકે. સેવ ઉસળની 2 બાઇટ લેવાઈ ગઈ છે રીલ શૂટ કરવામાં. eat&drive_ કરીને આપણું ઇન્સ્ટા પેજ છે. સૌથી પહેલાં રીલ શૂટ કરતા હોય છે જે લોકો એમાં ફોલો ન કરતા હોય તો ફોલો કરી શકે છે. જો આ તહેવારમાં તમારે ક્વોલિટી પરફ્યુમ્સ વાપરવા હોય અથવા કોઈને ગિફ્ટ કરવા હોય તો ફ્રેગ્રન્સ એન્ડ ફેશન લાવ્યા છે પેક ઓફ 8 અને પેક ઓફ 4, જેની અંદર એક બોક્સની અંદર 8 ફ્રેગ્રન્સના અલગ અલગ પરફ્યુમ તમને જોવા મળી જશે. નંબર અત્યારે સ્ક્રીન ઉપર આવે છે, તમે એમાં કોલ કરીને ઓર્ડર કરી શકો છો. થેન્ક યુ. આ છે એમના સેવ ઉસળ. હમણાં તરી અમે એક્સ્ટ્રા નખાવી એમની પાસેથી અને ક્વોલિટી જોઈ લ્યો તમે. ખાલી માઇનોર ચેન્જ છે, જે વડોદરામાં આપણે ખાઈએ ને તો એ સેવ અલગ હોય, એકદમ પતલી હોય છે. અહીંયા આપણે આ જે ગાંઠિયા કહીએ અને તીખા કહી, મોરા કહી અને એ વસ્તુ નાખી છે પણ ટેસ્ટમાં જાજો ડિફરન્સ નથી હોતો એમાં. પાઉં એકદમ સોફ્ટ છે, પાઉંની ક્વોલિટી સારી છે. આમાં મેઇન ઇમ્પોર્ટન્ટ એ જ હોય છે પાઉં. મારે તો તમને પૂછવું જોઈએ, સુરતમાં સેવ ઉસળ બીજે ક્યાંય સારા મળે છે હજી? મારા માટે ફર્સ્ટ ટાઈમ પહેલી મિસળ પાઉં ને એવું મળે છે, સેવ ઉસળ ક્યાંય નથી મળતા. સ્ટાર્ટિંગમાં માફી ચાહું છું
આવીને હું ઉસળ પાવ બોલ્યો, હું મિસળ પાવ બોલ્યો હોઈશ, મિસળ મગજમાં કરી ગયું છે. પણ આ એકચ્યુઅલમાં સેવ ઉસળ છે અને ટેસ્ટ ખરેખર બહુ સારો છે. તમને ટૂંકમાં એ ડિફરન્ટ તમને કાંઈ નહીં લાગે કે ભાઈ તમે વડોદરાના સેવ ઉસળ ખાવ કે અહીંયા ખાવ. ગ્રેવી ખરેખર એ લોકોની જે રસો છે ને એનો કમાલ જબરજસ્ત છે. જોકે એ જ મેઇન હોય ઉસળ, અને સુરતમાં જઈએ એટલે લીલી ડુંગળીની બધું તો હોય જ, અમુક કોમન વસ્તુ છે. બીજી ખાવાની વસ્તુ કે આ રીતના છે ને પ્લેટ એક વાટકો આપે ઉસળનો, સેવ હોય અને ઉસળને ટૂંકમાં એમાં નાખી જ દેવાનું. પછી પાવનના પીસે ઘણા એમાં કરીને નાખી દીધા હોય, એડ કરીને રગડાની જેમ ખાતા હોય. રગડો પાવ ખાય ને એ રીતે. એટલે આપણે જે ઓરિજિનલ સ્ટાઇલથી ખાતા નથી બેમાંથી એક, તો રિયલ ટેસ્ટ વધારે આવે એમ. હમણાં ભાઈ સેવ તરી આવે છે એટલે એમ સમજી લો કે બરોડા અહીંયા આવી ગયું. બેને હમણાં વાત કરી કે સેવ તરીને એ બધી વસ્તુ એ રાખે છે. બતાવો જો કેવી રીતે બનાવે. ગ્રેવી હજી નાખવી હોય તો નાખી શકાય તરી. બાકી એની કિંમત 35 રૂપિયા છે. ચીઝવાળા જોતા હોય તો ચીઝવાળા બી બનાવી દઈએ છે. આની પણ 35 રૂપિયા કિંમત છે. છાશની 15 રૂપિયા કિંમત છે. છાશ બી ટેસ્ટમાં સારી છે. બધી વસ્તુ ઓલ ઓવર મજા આવી અને હેવી નાસ્તો છે. સવારે ખાઈ લઈ તો 2-3 વાગ્યા સુધી આરામ રહે. અને હવે અમે આગળ ખાવાની મજા માણી છે. વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો પ્લીઝ વધુમાં વધુ આગળ શેર કરી દેજો. વિડીયોને એક લાઇક આપી દેજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે સુરતમાંથી જે લોકો આપણા ભાઈ બહેનો વિડીયો જોતા હોય તો આ જગ્યાએ કોણ કોણ આવેલા છો, અને તમારો અનુભવ જો કાંઈ અહીંયા ખાવાનો રહ્યો હોય તો કમેન્ટમાં જરૂરથી શેર કરજો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.